દર્શક મિત્રો, આપને સરદાર પટેલની ગૌરવગાથા વિશે સંભળાવીશ કે મકાન વગરના ગૃહપ્રધાન એટલે નિસ્પૃહી અને દેશપ્રેમી સરદાર વલ્લભભાઈ પટેલ. ભારતને આઝાદી આપતા પૂર્વે વાઇસરોય વેવેલે વચગાળાની સરકારની સ્થાપના કરી હતી અને આ વચગાળાની સરકારમાં સરદાર પટેલને ગૃહમંત્રીની જવાબદારી સોંપવામાં આવી. ગૃહમંત્રી બનેલા સરદાર ઉપર એક મોટી સમસ્યા આવી ઊભી રહી કે આ સરદારને દિલ્હીમાં પોતાના નામની કોઈ સ્થાવર મિલકત જ નહોતી અને પોતાના નામનું કોઈ મકાન જ નહોતું. માત્ર દિલ્હીમાં જ નહીં, પરંતુ તેમને આ ધરતી પર પોતાના નામની કોઈ સ્થાવર મિલકત નહોતી અને એ વખતે તો મંત્રીઓને રહેવા માટે બંગલા પણ ફાળવવામાં નહોતા આવતા. આથી હવે રહેવું ક્યાં? સરદાર પટેલ અત્યાર સુધી તો જ્યારે દિલ્હીની મુલાકાતે આવવાનું થતું ત્યારે ઘનશ્યામદાસ બિરલાજીને ત્યાં મહેમાન બનીને રોકાતા હતા, પરંતુ હવે એક દેશના ગૃહમંત્રી બન્યા પછી બિરલાજીને ત્યાં રહેવામાં પણ ઔચિત્યનો ભંગ થાય અને વહીવટી રીતે પણ સાનુકૂળ નહોતું. સરદારની મૂંઝવણ પારખી ગયેલા દિલ્હીના અગ્રીમ ઉદ્યોગપતિ બનવારીલાલ શેઠ સરદારને મળવા માટે આવ્યા. સરદારને મળતા તેઓને અત્યંત આદરભાવ થયો અને આ બનવારીલાલ શેઠ સરદારના મોટા ભાઈ વિઠ્ઠલભાઈના ખાસ મિત્ર હતા. તેમણે સરદારને જણાવ્યું કે સરદાર, બિરલા હાઉસમાં આપને વહીવટી સરકારી કામ ચલાવવું સાનુકૂળ નહીં આવે એ હું જાણું છું. આથી તમને એક નાની વિનંતી કરવા આવ્યો છું. ત્યારે સરદારે કહ્યું છે કે બનવારીલાલ, તમે શું કહેવા માંગો છો? ત્યારે બનવારીલાલે પોતાની મનોભાવના વ્યક્ત કરતા કહ્યું છે કે સરદાર, ઔરંગઝેબ રોડ પરનો મારો વિશાળ બંગલો આ સાવ ખાલી પડ્યો છે અને આપને બધી જ રીતે વહીવટી રીતે અનુકૂળ આવે તેમ છે અને મારી એવી ઈચ્છા છે કે સરદાર, જ્યાં સુધી કોઈ બીજી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તમે તે બંગલામાં રહો. સરદાર માણસ પારખું હતા, આથી સરદારે આ બનવારીલાલની દરખાસ્ત પાછળ કોઈ બદ ઇરાદો નથી તેમ સમજી અને આ બંગલામાં રહેવાની મંજૂરી આપી. એક ઔરંગઝેબ તરીકે ઓળખાતો આ બંગલો સરદારની અંતિમ વિદાય સુધી તેમનું સ્થાન બનીને રહ્યો અને દેશના ઘણા નિર્ણયોનો સાક્ષી બનીને રહ્યો. આમ વાલા દર્શક મિત્રો, આપણે પોતાના અંગત ધનમાંથી દેશ માટે કંઈ ન આપીએ તો કાંઈ વાંધો નહીં, પરંતુ દેશના નાણાં ઘરે ભેગા કરવાનું તો બંધ કરીએ અને આજના પ્રજાએ વિશ્વાસ મૂકીને આપેલા પદનો ગેરઉપયોગ કરી રહેલા સરદારનો આ જીવન પ્રસંગ તકસાધુ રાજકારણીઓને ઘણું કહી જાય છે. અને દર્શક મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો